નસવાડી ક્વોરન્ટાઇનમાં રહેતા પરિવારના સદસ્યની સારવાર 12 કલાકે પણ ન થતા મામલતદારને તે સ્થળ પર બોલાવી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી। કોવિડ-19 ને લઈને પતરા મારેલ 6 પરિવારના એક પરિવારના સદસ્ય 60 વર્ષના છે। તેની તબિયત સારી ના હોય તેની સારવાર ખાનગી દવાખાને વડોદરા ચાલુ હતી। તે વ્યક્તિની આજે તબિયત બગડતા તેના માટે સવારના 8 વાગ્યાથી તેના પરિવારના લોકો આરોગ્ય વિભાગને જાણ કરેલ, વારંવાર જાણ કરેલ છતાંય કોઈ જોવા પણ સાંજ સુધી ન આવ્યું હોય જે બાબતે નસવાડી THOને પણ જાણ કરાઈ હતી। આખરે રાત્રે 9:08 કલાકે 108ને કોલ કરતા 108 આવેલ અને નસવાડી CHCમાં ત્યાંથી છોટાઉદેપુર અને ત્યાં કોરોના પોઝિટિવના કોઈ લક્ષણ ના હોય તેને દવા ગોળી આપી હવે વડોદરા લઈ ગયા છે। મતલબ જે વ્યક્તિઓને ક્વોરન્ટાઇન કર્યા બાદ જેમ કે જેલમાં સજા કાપતા કેદીને પણ આરોગ્યલક્ષી સારવાર મળે છે, પરંતુ આ તો પતરા મારેલ વ્યક્તિઓ જેલમાં સજા કાપતા કેદી કરતાં પણ કોઈ મોટા ગુનેગાર ના હોય તેમ આરોગ્ય વિભાગ જોવા પણ ના આવ્યું। મતલબ કે મરી ગયા બાદ જોવા આવે આ ગંભીર બાબત ગણીને આ ક્વોરન્ટાઇન હેઠળના 6 પરિવારના 35 વ્યક્તિમાંથી જે એક વ્યક્તિને દવાખાને લઈ ગયા તેના ભાઈ, તેના પુત્ર, તેની પત્ની નસવાડી મામલતદારને પતરા મારેલ જગ્યા પર તેમની રજૂઆત સાંભળવા બોલાવેલ અને લેખિતમાં આરોગ્યલક્ષી સેવા બાબતે આવેદનપત્ર આપી જિલ્લા કલેક્ટરને પહોંચાડવા રજૂઆત કરેલ છે। આ પહેલાં ઘટના હશે જ્યાં સરકારની ગાઈડલાઈન મુજબ ક્વોરન્ટાઇન હેઠળ રહેતા લોકોએ આરોગ્યલક્ષી સારવાર ન મળતા આવેદનપત્ર આપવું પડ્યું છે, ત્યારે પોતાના આરોગ્ય જાતે જ સાચવણી કરવાની હોય પત્રા પણ ઉખેડી લેવા માંગ કરી છે। અલ્લા રખા પઠાણ, JDS TV, છોટાઉદેપુર।